જય હિન્દ દર્શક મિત્રો, હું છું મયુર મકવાણા. શ્રી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે સોઇલ ક્લાસિફિકેશન વિશે જોયું હતું. આજે એને રિલેટેડ થોડા ક્વેશ્ચન જોઈએ. બાકીના ક્વેશ્ચન એટલે કે બીજા ક્વેશ્ચનની પ્રેક્ટિસ તમે કરજો આ ટોપિક રિલેટેડ, જેથી તમે એક્ઝામની અંદર સારા માર્ક મેળવી શકો. તો મિત્રો, આ ટોપિક રિલેટેડ સોઇલ ક્લાસિફિકેશન રિલેટેડ આપણે ક્વેશ્ચન જોઈએ આ લેક્ચરની અંદર. તો પહેલો ક્વેશ્ચન, ધ સિમ્બોલ SM ઇન્ડિકેટ્સ. તો મિત્રો, આના ઓપ્શન જોઈ લઈએ પહેલાં. તો ઓપ્શન A સેન્ડી સિલ્ટ, ઓપ્શન B મીડિયમ સિલ્ટ, ઓપ્શન C સિલ્ટી સેન્ડ, ઓપ્શન D મીડિયમ સિલ્ટ. તો મિત્રો, આવા પ્રકારના જ્યારે પણ ક્વેશ્ચન હોય કે આ સિમ્બોલ શું ઇન્ડિકેટ્સ કરે, બીજા નંબરમાં ઓપ્શનની અંદર આવો વર્ડ યુઝ કરેલો હોય સેન્ડી સિલ્ટ, સિલ્ટી સેન્ડ, બીજા ક્લે સેન્ડ, વેલ ગ્રેડેડ ગ્રેવેલ. તો એના માટે શું કરવાનું, તો કે એ વર્ડને બે વાર તમે બોલો. ધારો કે સેન્ડી સિલ્ટ, તો આની પરથી તમને ખ્યાલ આવે કે સેન્ડી અને સિલ્ટ. તો એટલા માટે કે કહેવા શું માગે છે આ વર્ડ, તો કે સિલ્ટ છે પણ કેવી છે, તો કે સેન્ડી, એટલે કે સિલ્ટની અંદર થોડુંક સેન્ડનું પ્રમાણ છે. હવે સિલ્ટી સેન્ડ, તો એની પરથી તમને શું ખ્યાલ આવે, સિલ્ટી અને સેન્ડ, તો કે સેન્ડ છે પણ કેવી, તો કે સિલ્ટવાળી. બરોબર. તો હવે ઓપ્શન A જોઈએ, તો કે સેન્ડી સિલ્ટ. તો એનો મતલબ કે સિલ્ટ છે, તો સિલ્ટ હોય તો એના માટે વર્ડ કયો યુઝ થાય, તો કે M, અને સેન્ડી માટે S. તો હંમેશા પહેલાં શું આવે, M આવે. એટલા માટે આનો જવાબ થાય MS. ઓપ્શનની અંદર એવું આપેલું નથી એટલે ઓપ્શન A જવાબ નહીં આવે. હવે ઓપ્શન B અને D ની અંદર મીડિયમ વર્ડ યુઝ કરેલો છે. તો M માટે મિત્રો મીડિયમ નથી થતું, શું થાય છે, સિલ્ટ થાય છે. એટલે ઓપ્શન B અને D તો આન્સર આવશે જ નહીં. હવે ઓપ્શન C જોઈએ, તો કે સિલ્ટી સેન્ડ, એટલે કે સેન્ડ છે પણ કેવી, સિલ્ટી. તો સેન્ડ માટે પહેલાં કયો વર્ડ યુઝ આવે, S, અને પછી આવે સિલ્ટી માટે M, એટલે કે SM. તો આ ક્વેશ્ચનનો સાચો જવાબ થાય ઓપ્શન C. બરાબર મિત્રો. એટલા માટે આવા પ્રકારના ક્વેશ્ચનનું આ રીતે તમે સોલ્યુશન કરી શકશો. કોઈ પણ ક્વેશ્ચન હોય આનીથી ઉલટું પૂછેલું હોય, સિલ્ટી સેન્ટ માટેનો સિમ્બોલ કયો, તો પણ. બરાબર મિત્રો. હવે આગળ જોઈએ, ક્વેશ્ચન 2 જોઈએ. તો કે ધ પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ ફોર A line is given by. મિત્રો, પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ A લાઇન માટે કઈ રીતે અપાય? મિત્રો, જનરલી પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ કેવી રીતે ઇન્ડેક્સ આપણે ઇન્ડિકેટ કરીએ છીએ, તો કે લિક્વિડ લિમિટ માઇનસ પ્લાસ્ટિક લિમિટ. પરંતુ મિત્રો, અહીંયા A લાઇન માટે પૂછેલું છે. તો ઓપ્શન જોઈએ આપણે. A 0.73 WL-10, B 0.73 WL-20, C 0.73 WL+10 અને D 0.73 WL+20. WL એટલે કે લિક્વિડ લિમિટ. હવે મિત્રો, તમને ઓપ્શન ઉપરથી ખ્યાલ આવી ગયો હશે કે આન્સર શું આવે. તો મિત્રો, A લાઇન માટે જ્યારે પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ પૂછેલું હોય, આની ઉપરથી ન્યુમેરિકલ પૂછેલું હોય, તો એના માટે તમારે ઇક્વેશન યાદ રાખવું પડશે. બરાબર. આ ક્વેશ્ચનનો સાચો જવાબ ઓપ્શન B આવશે. A, C અને D આવશે નહીં. આનો સાચો જવાબ છે ઓપ્શન B 0.73 WL-20. આ ક્વેશ્ચનને મિત્રો યાદ રાખજો. બરાબર. આ ઇક્વેશન ખાસ યાદ રાખજો મિત્રો. હવે આગળ જોઈએ ક્વેશ્ચન 3. તો ક્વેશ્ચન 3 શું કહેવા માંગે છે, તો કે ધ સોઇલ વિચ ફ્લોટ એબોવ ધ A લાઇન ઇન પ્લાસ્ટિસિટી ચાર્ટ આર. એના ઓપ્શન જોઈએ. ઓર્ગેનિક સોઇલ, બીજો ઓપ્શન સિલ્ટ, ત્રીજો ઓપ્શન ઇનઓર્ગેનિક ક્લે, ચોથો ઓપ્શન ઓર્ગેનિક સિલ્ટ. તો આવા પ્રકારનો જ્યારે ક્વેશ્ચન હોય ત્યારે મેં કીધેલું હતું કે A લાઇનની ઉપર હંમેશા કેવી સોઇલ હોય, ઇનઓર્ગેનિક, અને A લાઇનથી નીચે હંમેશા કેવી સોઇલ હોય, ઓર્ગેનિક. બધી જ સોઇલ, ઓર્ગેનિક પ્રકારની બધી સોઇલ આવી જાય, ક્લે હોય, સિલ્ટ હોય, ગમે એ. અને આ સિવાય સિલ્ટ પણ A લાઇનની ક્યાં હોય, નીચે, એટલે કે બિલો. તો ઓપ્શન ઉપરથી ખ્યાલ આવી જાય કે ઓપ્શન A ઓર્ગેનિક ક્લે,
ઓપ્શન બી સિલ્ટ અને ઓપ્શન ડી ઓર્ગેનિક સીટ. આ ત્રણેય ક્યાં હશે? તો કે એ લાઇનની બિલો હશે. જ્યારે ઓપ્શન સી શું કીધેલું છે? જો ઇનઓર્ગેનિક ક્લે એટલે કે ઇનઓર્ગેનિક પ્રકારની બધી જ સોઇલ ક્યાં હોય? તો કે એ લાઇનની એબોવ. અને અહીંયા ઓપ્શનની ક્વેશ્ચનની અંદર એબોવ કીધેલું છે, એટલા માટે આનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઇનઓર્ગેનિક ક્લે. બરોબર મિત્રો. હવે આપણે આગળ જોઈએ ક્વેશ્ચન 4. તો કે એકોર્ડિંગ ટુ આઈએસ ક્લાસિફિકેશન સિસ્ટમ એટલે કે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ક્લાસિફિકેશન સિસ્ટમ, the soils can be classified into option A 15 group, option B 18 group, option C 3 group અને option D 7 group. તો મિત્રો ઓપ્શન ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આનો જવાબ શું છે. તેમ છતાં આપણે બાકીના ઓપ્શન શેના માટે છે એ જોઈએ. તો સૌથી પહેલાં ઓપ્શન એ 15 ગ્રુપ યાદ કરો. કઈ સિસ્ટમ? તો કે યુએસ ક્લાસિફિકેશન સિસ્ટમ એટલે કે યુનિફાઈડ સોઇલ ક્લાસિફિકેશન સિસ્ટમ. આની એક ઇમ્પોર્ટન્ટ નોટ્સ, આપણી આઈએસ ક્લાસિફિકેશન સિસ્ટમ શેના આધારે બનાવેલા આવી છે? તો કે યુએસ ક્લાસિફિકેશન સિસ્ટમના આધારે બનેલી છે. બરોબર. હવે ઓપ્શન ડી 7 ગ્રુપ. તો મિત્રો યાદ કરો, આસ્તો સિસ્ટમ, અમેરિકન એસોસિએશન ઓફ સ્ટેટ હાઈવે ટ્રાન્સપોર્ટ ઓફિશિયલ, આના માટે અલગ અલગ A1, A2 ને A7 સુધીની 7 ગ્રુપ્સની અંદર સોઇલ ડિવાઈડ કરેલી હતી. હવે ઓપ્શન સી 3 ટાઈપ્સના ગ્રુપ્સ તો આપણે એક ક્લાસિફિકેશનની અંદર જોયા નહોતા. તો આનો સાચો જવાબ ઓપ્શન બી 18 ગ્રુપ્સ શેના માટે આવે? ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ક્લાસિફિકેશન માટે. એટલે કે આ ક્વેશ્ચનનો સાચો જવાબ થશે ઓપ્શન બી. બરોબર મિત્રો. મિત્રો હવે જોઈએ ક્વેશ્ચન 5. તો કે સેન્ડી સિલ્ટી ક્લે ઇન્ડિકેટ્સ. ઓપ્શન જોઈ લઈએ. સેન્ડ, સિલ્ટ અને ક્લે. એમાં સેન્ડ ગ્રેટર ધેન, સિલ્ટ ગ્રેટર ધેન ક્લે. ઓપ્શન બી સેન્ડ લેસ ધેન, સિલ્ટ લેસ ધેન ક્લે. ઓપ્શન સી ત્રણેયનું પ્રમાણ સરખું ઇક્વલ ટુ. અને ઓપ્શન ડી નોન. તો મિત્રો આનો સાચો જવાબ તમે પહેલાં વર્ડને ધ્યાનથી વાંચો અને બોલો 2 વાર. સેન્ડી સિલ્ટી ક્લે. શું કીધું? સેન્ડી સિલ્ટી ક્લે એટલે કે ક્લે છે. સોઇલનો ટાઈપ્સ કેવો છે? ક્લે. પણ કેવી છે? તો કે સિલ્ટવાળી અને સેન્ડવાળી. એટલે કે ક્લેની અંદર થોડુંક પ્રમાણ સિલ્ટનું અને થોડુંક પ્રમાણ સેન્ડનું આપેલું છે. તો આનો સાચો જવાબ થાય ઓપ્શન બી. શું કામ? તો કે આવા પ્રકારની સોઇલમાં સૌથી વધારે પ્રમાણ શેનું હશે? ક્લેનું, ત્યારબાદ સિલ્ટનું અને ત્યારબાદ સેન્ડનું. ઓપ્શન એ ની અંદર સેન્ડનું પ્રમાણ વધારે એટલે એ નહીં આવે. ઓપ્શન સીની અંદર ત્રણેયનું પ્રમાણ વધારે એ પણ નહીં આવે. અને ઓપ્શન ડી એ પણ નહીં આવે. બરાબર મિત્રો. તો આવા પ્રકારનો ક્વેશ્ચનનું મેં કીધું એમ કોઈ પણ રીતે ફેરવીને પૂછેલું હોય, પ્રમાણ પૂછેલું હોય, એનું પ્રપોર્શન પૂછેલું હોય કે સિમ્બોલ પૂછેલું હોય અથવા તો ટાઈપ્સ પૂછેલો હોય, તો એ આ રીતે તમે એની ઇઝીલી ક્વેશ્ચનને વાંચીને કરી શકો સોલ્વ. બરાબર. હવે આગળ જોઈએ ક્વેશ્ચન 6. તો ક્વેશ્ચન 6 શું કહેવા માંગે છે? તો કે ઇન ધ પ્લાસ્ટિસિટી ચાર્ટ સોઇલ ડેટ ફોલ્સ એબવ એ લાઇન એન્ડ હેઝ હેવિંગ લિક્વિડ લિમિટ ઓફ 40 એટલે કે 40 ઇઝ. તો ઓપ્શન જોઈએ MI, CH, CL અને CI. હવે મિત્રો ક્વેશ્ચનની અંદર ધ્યાનથી તમે જુઓ તો કે પ્લાસ્ટિસિટી ચાર્જ સોઇલ ફોલ એબોવ એ લાઇન કીધું. તો મિત્રો યાદ કરો, એબોવ એ લાઇન હોય એટલે ઇનઓર્ગેનિક ક્લે હોય એ ક્યાં આવે? તો કે એબોવ એ લાઇનની અંદર. અને જેટલી પણ ઓર્ગેનિક અને સિલ્ટ ટાઈપની સોઇલ હોય એ ક્યાં આવે? બિલો એ લાઇનની અંદર. તો આની અંદર એમ ઓપ્શન એની અંદર આપેલું છે એમ એટલે સિલ્ટ. તો એ હંમેશા ક્યાં હોય? એ લાઇનની બિલો. એટલે તે ઓપ્શન એ તો જવાબ નહીં આવે. હવે ઓપ્શન બી જુઓ શું છે? તો કે CH. તો કે ક્લે અને હાઈ શેના માટે છે? તો કે હાઈ પ્લાસ્ટિસિટી અથવા તો હાઈ લિક્વિડિટી, લિક્વિડ લિમિટ એવા પ્રકારની ક્લે. H માટે હાઈ, C માટે ક્લે. તો હાઈ હોય તો યાદ કરો મિત્રો, એનું કીધું તમે પ્રપોર્શન લિક્વિડ લિમિટનું કેટલું હોય? 50 કરતાં વધારે, એબોવ 50 કરતાં. ઓપ્શન સી જુઓ
તો કે એલ વર્ડ યુઝ કરેલો. એલ એટલે લો, સી માટે વર્ડ થાય ક્લે એટલે કે લો પ્લાસ્ટિસિટી વાળી ક્લે. તો એના માટે લો માટે કીધું હતું કે બિલો 35 હોય, લેસ દેન 35 હોય, એના માટે આવે લો. હવે આઈ માટે મેં કીધું તું ખાસ યાદ રાખજો, ઇન્ટરમીડિયેટ કમ્પ્રેસિબિલિટી અથવા ઇન્ટરમીડિયેટ પ્લાસ્ટિસિટી, ઇન્ટરમીડિયેટ લિક્વિડ લિમિટ, એવા પ્રકારની સોઇલ હોય એના માટે વર્ડ યુઝ થાય આઈ. બરાબર. તો એના માટે 35 અને 50ની વચ્ચે હોય તો એના માટે સિમ્બોલ આવે આઈ અને ક્લે માટે સી. બરાબર. તો આના માટે તમે ક્વેશ્ચનની અંદર જુઓ, લિક્વિડ લિમિટ ક્યાં આપેલી છે 40, એટલે કે 35 અને 50ની વચ્ચે. તો આનો સાચો જવાબ સિમ્પલી ખબર પડી જાય ઓપ્શન ડી. બરાબર મિત્રો. તો આ રીતે તમે જુઓ ચાર્ટ ઉપરથી કેટલા ક્વેશ્ચન બની ગયા, ફક્ત અને ફક્ત એક ચાર્ટ ઉપરથી. પછી બીજા આપણે ક્વેશ્ચન જોયા, ફક્ત અને ફક્ત વર્ડ વાંચવાથી ખ્યાલ આવી ગયો. બરાબર મિત્રો. તો આ રીતે આ ટોપિક રિલેટેડ પ્રેક્ટિસ કરો પ્રોબ્લેમ્સનું, તો તમે એક્ઝામની અંદર એક પણ પ્રોબ્લેમ્સ તમારો ખોટો નહીં પડે. બરાબર મિત્રો. હવે ટેસ્ટ ક્વેશ્ચન જોઈ લ્યો. ટેસ્ટ ક્વેશ્ચન શું છે? બરાબર. એ ટેસ્ટ ક્વેશ્ચનનું સોલ્યુશન તમે જાતે કરો. બરાબર. એ ટેસ્ટ ક્વેશ્ચનને આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર હવે આપણે ડિસ્કસ કરશું નહીં. શું કામ? તો કે મિત્રો હવે તમને આની પ્રેક્ટિસ થઈ ગઈ છે, હું કઈ રીતે સોલ્વ કરાવું છું, એટલા માટે હવે આપણે ટેસ્ટ ક્વેશ્ચન ડિસ્કસ કરશું નહીં. એનો જવાબ હું નેક્સ્ટ લેક્ચરની અંદર સ્લાઇડ પર આપી દઈશ, તેની સાથે તમે મેચ કરી લેજો. તેમ છતાં તમને કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો. મિત્રો ઓપ્શન 2 ને 7 ખાસ ધ્યાનથી વાંચજો. અગાઉ મેં જે કરાયેલો એ ટાઈપનો જ છે, ફક્ત એક વર્ડનો ડિફરન્સ છે. બરાબર મિત્રો. હવે તમને જો અમારા વિડીયો ગમતા હોય, આવા પ્રકારના પ્રોબ્લેમનું સોલ્યુશન હું જે કોન્સેપ્ટથી કરાવું એ તમને પસંદ આવતું હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ્સ કરો અને આવો જ કોન્સેપ્ટ ક્લિયર કરવા, આવા જ પ્રોબ્લેમનું સોલ્યુશન કરવા માટે મારી ચેનલ શ્રી એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર નવા ટોપિક સાથે. જય હિન્દ મિત્રો.